નમસ્કાર મિત્રો, આજે હું તમારી સમક્ષ એક સરસ મજાની વાત શેર કરવા જઈ રહ્યો છું. હું જે સ્કૂલમાં જોબ કરી રહ્યો છું તે સ્કૂલની વિદ્યાર્થિનીઓએ એક સરસ મજાનું મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું છે પોતાની જાતે, અને એના માટે હું તેમનો એક નાનકડો ઇન્ટરવ્યૂ લઈ રહ્યો છું. અને એ કેવી રીતે બનાવ્યું છે અને શું ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું છે તે વિશે હું તમને જાણકારી આપવાનો છું. તો ચાલો આપણે એમની જોડે મુલાકાત કરીએ. તો તે બંને વિદ્યાર્થિની છે પ્રાચી અને અંશિકા. તેઓ બંને કયા ધોરણમાં ભણો છો તમે? 9th ભણે છે અને મ્યુઝિકમાં ખૂબ જ રસ ધરાવે છે અને સિન્સિયરલી પ્રેક્ટિસ પણ કરે છે અને સારું એવું ગાય પણ છે. અને એમને આવું કેવી રીતે આઈડિયા આવ્યો, કેવી રીતે એમને આ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું છે તે વિશે આપણે જાણીએ. અમે પૂછીએ તો શું બનાવ્યું છે પ્રાચી તમે? શેકર છે. અચ્છા, શેકર બનાવ્યું છે. સરસ, કેવું વાગે છે બતાવો વગાડીને. વાવ, તમે ચેક કરો. દેખો મિત્રો, આ શેકર બનાવ્યું છે અને જેનો અવાજ આવો આવે છે. હા, ઘણા બધા પર્ક્યુશન રિધમમાં આનો ઉપયોગ થાય છે. જ્યારે ઓર્કેસ્ટ્રા હોય કે ઘણા બધા એવા રિધમ લાગેલા હોય એની અંદર આ શેકરનો ઉપયોગ થતો હોય છે. તો આનો આઈડિયા તમને કેવી રીતે આવ્યો અને તમે કેવી રીતે બનાવ્યું છે એના વિશે થોડું જણાવશો ઓડિયન્સને? સર, આઈડિયા તમારા થ્રુ જ આવે છે. અચ્છા, એટલે તમે કંઈક કહેતા હતા ને કે પર્ક્યુશન રિધમ માટે શેકર જોવે છે, એટલે અમને એમ થયું કે આવું શેકર શું છે, એટલે અમે તમને પૂછ્યું. તો તમે અમને કીધું કે ઘૂઘરા જેવું આવે, એનો અવાજ આવો આવે. પછી અમે યુટ્યુબમાં જોયો એનો વિડીયો, આવો અવાજ આવતો હતો. તો આઈડિયા આવ્યો કે આવું તો આપણે ઘરે પણ બનાવી શકીએ. તો અમે કોફીનો કેન લાવ્યો અને એમાં થોડા ચોખા ભર્યા અને પછી થોડું ડેકોરેશન કર્યું. જો કોફીના કેનમાં ચોખ્ખા ભરીને બનાવ્યું છે અને બિલકુલ જે ઓરિજિનલ શેકર આવે એના જેવો જ અવાજ છે. બરાબર, એટલે ખૂબ સરસ આઈડિયા તમે લગાવ્યો છે. કોફીનું કેન કોણ લાવ્યું? અંશિકા લાવી અને એકલી પડી ગઈ. અમને ના ના, ખૂબ સરસ આઈડિયા છે તમારો અને બિલકુલ ઓરિજિનલ શેકર જેવો છે. મિત્રો, આ ઇન્સ્ટ્રુમેન્ટ માર્કેટમાં મળે જ છે, પરંતુ આ પોતે પ્યોર હેન્ડમેડ છે, પોતે જાતે બનાવ્યું છે, એટલે ઘરે પણ આપણે બનાવી શકીએ. તો કેટલો સરસ આઈડિયા છે એમનો અને બિલકુલ સેમ શેકર જેવું વાગે છે. એટલે પ્રાચી, તમે ખૂબ જ સારો પ્રયાસ કર્યો છે. પ્રયાસની પણ બિલકુલ સેમ બનાવ્યું છે, સેમ વોઇસ આપે છે આ. બરાબર, એટલે ભવિષ્યમાં પણ તમે આવા કંઈક નવા ઇન્સ્ટ્રુમેન્ટનો પણ આવિષ્કાર કરો એવા મારા આશીર્વાદ છે તમને. તમે શીખતા રહો અને આ ખૂબ જ આપણા સ્કૂલમાં કામ લાગશે. અને તમે સ્કૂલના 600 રૂપિયા બચાવ્યા છે. કેટલા? 600 રૂપિયા. 600 રૂપિયા આમને બચાવ્યા છે, કેમ કે જ્યારે નવું લેવા જતા આપણે તો 600 રૂપિયાનું આવે છે ઓનલાઈન મંગાવીએ તો. તો એમને સરસ મજાનું બિલકુલ કેન માનો તો કદાચ 10 રૂપિયાની કોફી તમે લાવ્યા છો તો 20 રૂપિયાની, અને અંદર ચોખા તો દરેકના ઘરમાં હોય જ. બરાબર ને, અને એની ઉપર તમે આ મસ્ત ડેકોરેટ કાર પેપર લગાવીને કર્યું છે, એટલે 15-20 રૂપિયામાં બની ગયું છે. બરાબર, તો તમે લોકો પણ આવું ઘરે શેકર બનાવી શકો છો. અને આનો ઉપયોગ કેવી રીતે થાય એ પણ આપણે એક નાનકડો ટેસ્ટ કીબોર્ડ તબલા જોડે પણ આપણે લઈએ છીએ અને તેને પોતે પ્રાચી વગાડીને બતાવશે આપણને તબલા જોડે. ચાલો જોઈએ. ઓકે ફ્રેન્ડ, બિલકુલ રિધમમાં જેવું ઓરિજિનલ શેકર વાગે એવું જ વાગે છે. અને તમારા તરફથી આ સ્કૂલમાં એક અનમોલ ભેટ તરીકે અમે આપણા મ્યુઝિક ક્લાસમાં સાચવીને રાખીશું. અને તમે આ બનાવીને અમને આપ્યું, તમારામાં આવો સરસ આઈડિયા આવ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આવું ભવિષ્યમાં કરતા રહેજો. બધા એમના માટે મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો અને આ જે હાથથી બનાવેલું શેકર તમને કેવું લાગ્યું તેના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવો. વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક જરૂરથી કરી દેજો. સબસ્ક્રાઇબ.